હેલો એવરીવન, દ્રાવણ વિશેની થિયરી કે જે ધોરણ 12 રસાયણ વિજ્ઞાનનું ચેપ્ટર નંબર 2 છે. દ્રાવણ વિશેના એક્ઝામ્પલ કે જે NCERT એક્ઝામ્પલ છે અને એને લગતા બીજા પ્રશ્નોનું જો તમે વિડીયો ન જોયો હોય તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદરથી મળી જશે. તો તમે પહેલાં તે કોન્સેપ્ટ ક્લિયર કરી લો. માની લો કે તમારા કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયા છે તો પ્રશ્ન એ થાય કે ગુજરાત બોર્ડની એક્ઝામમાં થિયરીના પ્રશ્નો લખવા કેવી રીતે, કારણ કે જો ગોખીને આપણે યાદ રાખશું તો લાંબો સમય સુધી યાદ રહેવા નથી. એની કરતાં આપણે થોડાક શબ્દો યાદ રાખીએ કે જેથી આપણો આખો પ્રશ્ન બની જતો હોય. તો સ્ટાર્ટ કરીએ આજનો આ પહેલો પોઈન્ટ. હું છું જૈનિક ખડસલિયા અને તમારું આ ચેનલમાં સ્વાગત છે. જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય, વિડીયોને લાઇક ન કર્યો તો ફટાફટ તે કરી દો અને તમારા મિત્રો સુધી વધુને વધુ મિત્રો સુધી આ વિડીયોની લિંક પહોંચાડો, કારણ કે તમને જેમ મજા આવે છે તેમ એને પણ આ વિડીયોમાં મજા આવશે. મિત્રો, પહેલો પ્રશ્ન છે કે દ્રાવણ એટલે શું? દ્રાવણ એટલે શું થાય? તો તમે જે સમજ્યા છો કે દ્રાવણ કોને કહેવાય એને બસ વિસ્તારથી અને વ્યવસ્થિત રીતે પોઈન્ટ વાઇઝ આપણે થિયરીના પ્રશ્નોમાં લખવાનું છે. તો સૌપ્રથમ પ્રશ્ન એ થાય કે દ્રાવણ એટલે શું? તો મિત્રો, પહેલો મુદ્દો એ થાય કે બે કે તેથી વધુ પદાર્થોનું સમાંગ મિશ્રણ એટલે દ્રાવણ. સમાંગ શબ્દ આવવો જરૂરી છે કારણ કે એ જ વ્યાખ્યા ઉપર ભાર મૂકે છે. બે કે તેથી વધુ પદાર્થો, એક પદાર્થથી તો દ્રાવણ બનવાનું નથી, એક પદાર્થથી તો કોઈ મિશ્રણ તો બનવાનું નથી. માટે આપણે શું કીધું કે બે કે તેથી વધુ પદાર્થોનું સમાંગ મિશ્રણ ને શું કહેવાય? દ્રાવણ કહેવાય. બીજી વાત કરીએ કે દ્રાવણની અંદર જે ઘટકનું પ્રમાણ વધુ હશે તે દ્રાવક અને જે ઘટકનું પ્રમાણ ઓછું હશે તેને કહેવાય છે દ્રાવ્ય. બે મુદ્દા થઈ ગયા આપણા. દ્રાવણ એટલે શું એની વ્યાખ્યા લખી, અને બીજો મુદ્દો થઈ ગયો કે એની અંદર હોય છે કોણ? તો કે એક દ્રાવક હોય કે જે વધુ પ્રમાણમાં હોય, જે દ્રાવ્ય હોય જે ઓછા પ્રમાણમાં હોય. ત્રીજો મુદ્દો એ થયો કે આવી જ રીતે જે દ્રાવણ બન્યું છે એની અંદર એક દ્રાવક અને એક કરતાં વધુ દ્રાવ્ય ઘટકો હોય છે, બરોબર? એટલે કે તેથી દ્રાવણમાં એક દ્રાવક અને એક કરતાં વધુ દ્રાવ્ય આવેલા હોઈ શકે. પછીનો મુદ્દો શું થાય કે જો દ્રાવણમાં એક દ્રાવ્ય અને એક દ્રાવક હોય તો તેને શું કહેવાય છે? તેને કહેવાય છે દ્વિઅંગી દ્રાવણ કહેવાય છે. કારણ કે બે થયા, બે દ્વિઅંગી એટલે કે બે, એક દ્રાવ્ય અને એક દ્રાવક. તો એને શું કહેશું? આપણે દ્વિઅંગી દ્રાવણ કહેશું, બરોબર? અને દ્રાવણમાં રહેલા જે આ ઘટકો છે એના કણોનો જે વ્યાસ છે, કણોના કદનો જે વ્યાસ છે એ 10⁻⁹ મીટર અથવા આપણે એને શું કહીશું? 1 નેનોમીટર. તો આપણે આ જ પ્રશ્નની અંદર તે મુદ્દો પણ લખવાનો થશે, બરોબર? એને પછી આગળ વાત કરીએ તો કે જે આ દ્રાવણ બની ગયું એટલે કે જે આ સમાંગ મિશ્રણ બની ગયું એના ઘટકોને શું અલગ પાડી શકાય, અલગ કરી શકાય? તો એ મુદ્દો આપણે લખવાનો થાય, કારણ કે આપણે જાણીએ છીએ કે સમાંગ મિશ્રણની અંદર જે ઘટકો છે એને અલગ કરી શકાતા નથી. માટે આપણે મુદ્દો લખશું કે દ્રાવણમાં રહેલા ઘટકોને ઠારણ હોય, ગાળણ હોય કે ઉત્કલન જેવી પદ્ધતિઓથી જુદા પાડી શકાતા નથી. પછી વાત આવે ઉદાહરણ. દ્રાવણનું તમે વાત કરી દીધી તો દ્રાવણના ઉદાહરણ કયા છે? તે ઉદાહરણ તરીકે ખાંડનું પાણીમાં બનાવેલું દ્રાવણ, બરોબર? પછી કોઈ મિશ્ર ધાતુ લઈ લે, પિત્તળની વાત કરી દે, તાંબુ અને જસતમાંથી બનેલી મિશ્ર ધાતુ એટલે કે પિત્તળ. પછી વાત કરીએ કે હવા, તો હવા એટલે કે H2 અને N2 નું મિશ્રણ. તો આ રીતનો બની ગયો આપણો આખો સંપૂર્ણ પ્રશ્ન. તો આ થઈ ગયો તમારો થિયરી માટેનો પ્રશ્ન. તો નેક્સ્ટ પ્રશ્ન છે દ્રાવણના પ્રકારો વિશે જણાવો. તો મિત્રો, દ્રાવણના પ્રકાર આપણે ભૌતિક અવસ્થાના આધારે તેનું વર્ગીકરણ કરવાનું છે. એક વસ્તુ અહીંયા એક યાદ રાખવાની એ થશે કે દ્રાવણની જે સ્થિતિ હશે તે દ્રાવકની સ્થિતિ હશે, એટલે કે દ્રાવકની જે સ્થિતિ હશે તે દ્રાવણની સ્થિતિ બની જશે. શા માટે? કારણ કે દ્રાવકનું પ્રમાણ કેવું હોય છે? વધારે હોય છે, અને જે વધુ પ્રમાણ હશે તે જ દ્રાવણની સ્થિતિ બની જશે. એટલે કે જો હું એમ બોલું કે ઘન દ્રાવણ તો દ્રાવક શું થયો? ઘન. જો એમ બોલું કે પ્રવાહી દ્રાવણ તો દ્રાવક કેવું થયું? પ્રવાહી. અને જો હું એમ બોલું કે વાયુ દ્રાવણ તો દ્રાવકની સ્થિતિ કઈ થઈ? વાયુ. તો પહેલા વાત કરીએ આપણે ઘન દ્રાવણ. ઘન દ્રાવણની અંદર દ્રાવકની સ્થિતિ કઈ થઈ ગઈ? ઘન. અને બીજી વાત કરીએ હવે દ્રાવ્ય. તો દ્રાવ્ય તરીકે આપણે ઘન લઈ શકીએ, પ્રવાહી લઈ શકીએ અને વાયુ લઈ શકીએ. માની લો આપણે ઘન લઈએ તો કે પહેલું ઉદાહરણ થાય મિશ્ર ધાતુ. મિશ્ર ધાતુ કે જે બે ઘન પદાર્થોનું મિશ્રણ છે. ઉદાહરણ તરીકે પિત્તળ ધાતુની વાત કરીએ તો જે કોપર અને ઝીંકનું શું છે? મિશ્રણ છે. બીજી વાત કરીએ જર્મન સિલ્વર કે જે કોપર, ઝીંક અને નિકલ ધાતુનું મિશ્રણ છે. હજી એક ધાતુની જો વાત કરું તો કે બ્રોન્ઝ, જે કોપર અને ટીન ધાતુનું મિશ્રણ છે. તો આ થઈ ગયું ઘન દ્રાવણ વિશેની વાત, કે જેમાં દ્રાવક પણ ઘન છે અને દ્રાવ્ય પણ ઘન છે. બીજી વાત કરીએ આપણે કે ઘન દ્રાવણ ખરું, પરંતુ દ્રાવક ઘન છે અને દ્રાવ્ય કેવું છે? પ્રવાહી છે. એટલે કે પ્રવાહીનું આપણે ઘનમાં બનાવવાનું છે દ્રાવણ. એની વાત કરીએ તો કે ઝીંક ધાતુની અંદર મર્ક્યુરી એડ કરીએ એટલે કે મર્ક્યુરીને ઝીંકમાં એડ કરવામાં આવે તો શું બને? એમાલ્ગમ બનશે. એટલે કે Hg અને ઝીંકનું એટલે કે મર્ક્યુરી અને ઝીંકનું એમાલ્ગમ જે બની જશે આનું ઉદાહરણ. પછી વાત કરીએ કે આપણે જો દ્રાવ્ય વાયુ લઈએ તો દ્રાવ્ય વાયુ લઈએ અને દ્રાવક ઘન હોય તો કે H2 વાયુનું
પેલેડિયમ ધાતુની અંદર અધિશોષણ, આ તમે જે છે અધિશોષણવાળા ચેપ્ટરની અંદર શીખશો કે જે ધાતુની સપાટી ઉપર અન્ય વાયુનું જ્યારે અધિશોષણ થાય ત્યારે આ એનું ઉદાહરણ બને, જે દ્રાવણનું જ એક ઉદાહરણ છે. શા માટે? કારણ કે સમાંગ મિશ્રણ બને. સેકન્ડ જોઈએ પ્રવાહી દ્રાવણ. તો મિત્રો હવે તમે સમજી ગયા છો કે પ્રવાહી દ્રાવણ આવ્યું એટલે દ્રાવકની સ્થિતિ કઈ આવી ગઈ? દ્રાવકની સ્થિતિ આવી ગઈ પ્રવાહી. બાકી આપણે 3 ઉદાહરણ લેવાના છે. ઘન એક દ્રાવ્ય લેશું, પ્રવાહી દ્રાવ્ય લેશું અને વાયુ લેશું. જો આપણે પ્રવાહી દ્રાવક લઈએ અને ઘન તરીકે જો આપણે દ્રાવ્ય તરીકે જો આપણે ઘન પદાર્થ લઈએ તો કે ઘનનું આપણે પ્રવાહીમાં દ્રાવણ બનાવો તો કે ગ્લુકોઝને આપણે પાણીની અંદર એડ કરી દઈએ. ગ્લુકોઝને પાણીની અંદર એડ કરી દઈએ. ગ્લુકોઝ શું છે? ઘન છે અને પાણી પ્રવાહી છે. અથવા તમે એ પણ કહી શકો કે ખાંડનું પાણીમાં બનાવેલું દ્રાવણ. તો ખાંડ કેવો પદાર્થ છે? ઘન પદાર્થ છે. પાણી કેવું છે? પ્રવાહી છે. હવે વાત કરીએ પ્રવાહી અને પ્રવાહી, તો કે પાણીમાં દ્રાવ્ય થયેલ ઇથેનોલ. ઇથેનોલ પણ પ્રવાહી છે અને આ પણ પ્રવાહી છે. ખ્યાલ આવી ગયો? હવે વાત કરીએ દ્રાવ્ય તરીકે આપણે લઈ લઈએ વાયુ. દ્રાવ્ય તરીકે આપણે વાયુ લઈ લઈએ અને પ્રવાહી દ્રાવક તરીકે આપણે લઈ લઈએ પ્રવાહી. તો એની અંદર CO2 વાયુનું પાણીમાં બનાવેલું દ્રાવણ, CO2 વાયુનું પાણીમાં બનાવેલું દ્રાવણ એટલે કે સોડા વોટર. તમે એના ઇન્સ્ટ્રુમેન્ટ જોયા છે, ખૂબ જ પ્રેશર સાથે CO2 ને પાણીમાં ઓગાળવામાં આવે. તો અહીંયા એક પ્રશ્ન એ થાય કે H2 અને O2 એટલે કે માની લો કે આપણે એવું પ્રશ્ન કહી શકીએ કે પાણીમાં ઓક્સિજનને જો ઓગાળ્યો હોય તો એનું મિશ્રણ જે બને તે દ્રાવણ કહી શકાય? ન કહી શકાય. શા માટે? તમામ સ્થાને ઓક્સિજન એટલો પ્રમાણ ધરાવતો હશે નહીં. માટે આપણે CO2 અને પાણીનું મિશ્રણને પ્રવાહી દ્રાવણનું ઉદાહરણ કહેશું કે જેમાં દ્રાવક તરીકે પ્રવાહી અને દ્રાવ્ય તરીકે વાયુ. મિત્રો આ બધામાંથી MCQ બની શકે છે. આ જે પોઈન્ટ છે તમને એવી રીતે MCQમાં પૂછાઈ શકે છે. હવે વાત કરીએ આપણે વાયુમય દ્રાવણની. વાયુમય દ્રાવણ આવ્યું એટલે ખ્યાલ આવી ગયો દ્રાવકની સ્થિતિ કઈ થઈ ગઈ? વાયુ થઈ ગઈ. દ્રાવ્ય તરીકે આપણે ઘન લેશું, એનું એક ઉદાહરણ જોશું. પ્રવાહી લેશું, એનું એક ઉદાહરણ જોશું. અને વાયુ લેશું, એનું પણ એક ઉદાહરણ જોશું. જો દ્રાવ્ય તરીકે હું ઘન લઉં, દ્રાવ્ય તરીકે ઘન અને દ્રાવક તરીકે વાયુ હોય તો કે કપૂરનું N2 વાયુમાં સમાંગ મિશ્રણ. કપૂરનું N2 વાયુ. તો પ્રશ્ન એમ થાય કે કપૂરનું N2 વાયુમાં કઈ રીતે? મિત્રો કપૂર લાવશો તો પહેલાં તો ઘન હશે, પરંતુ આ ઘન જે છે એનું એ જે ઓરડાના તાપમાને ધીમે ધીમે બાષ્પીભવન થશે અને હવામાં ભળશે. ત્યાં તમને જે હવાની અંદર આ કપૂર અને N2નું મિશ્રણ મળશે કે જે સમાંગ હશે. સમાંગ મિશ્રણ બન્યું માટે આપણે એને દ્રાવણ કહીશું. હવે જો લઈ લઈએ આપણે દ્રાવ્ય તરીકે પ્રવાહી. દ્રાવ્ય તરીકે પ્રવાહી તો ભેજવાળી હવા. ભેજને હું જો લઉં હવા છે તો એ બની જશે. ખ્યાલ આવી ગયો? તો કે દ્રાવ્ય તરીકે આપણે જો ભેજવાળી હવા લઈ લઈએ અને તો એનું હવાની અંદર મિશ્રણ કરીએ તો શું બની જશે કે એક વાયુમય દ્રાવણ બની જશે. બરોબર છે? હવે લઈએ આપણે વાયુમાં દ્રાવણ. તો કે સૂકી હવા H2 અને O2 નું મિશ્રણ. H2 અને O2 નું મિશ્રણ કહી શકીએ આપણે કે જે સૂકી હવાનું ઉદાહરણ છે, અથવા H2 અને N2 વાયુનું મિશ્રણ કે જે હવાની અંદર છે. કારણ કે તમે અહીંયા જે સેમ્પલ લેશો હવાનું કે જેમાં H2 અને N2 નું પ્રમાણ છે એટલું જ પ્રમાણ તમે કોઈ અધર સ્થાને જે લેશો તો ત્યાંથી તમને મળશે. તો મિત્રો આ હતા દ્રાવણોના પ્રકાર કે જેમાં આપણે ઘન દ્રાવણ, પ્રવાહી દ્રાવણ અને વાયુ દ્રાવણ જોયું, જેના ઉદાહરણ પણ જોયા. હવે પ્રશ્ન એ થાય કે આને MCQ અથવા થિયરીની અંદર કેવી રીતે પૂછાય? થિયરીની અંદર જો પ્રશ્ન પૂછાય તો મેં તમને જે રીતે અહીંયા દર્શાવ્યું છે તે લખવાનું છે. અને MCQની અંદર તમને પૂછાય છે કે માની લો કે કોઈ દ્રાવકની સ્થિતિ ઘન હોય અથવા દ્રાવ્યની સ્થિતિ આવી હોય તો એમાંથી નીચેના પૈકી કયું ઉદાહરણ બને? તો તમે જો આ કોષ્ટક યાદ રાખશો, અહીંયા જે મુદ્દા આપ્યા છે યાદ રાખશો તો ઓટોમેટિકલી તમારે તો MCQ શું થઈ જશે? ઓકે થઈ જશે. તો મિત્રો નેક્સ્ટ વિડીયોમાં મળશું નવા કોન્સેપ્ટવાળી થિયરીના પ્રશ્નો સાથે. ત્યાં સુધી આ વિડીયોને જોઈ લો, ફરીથી એક વખત જોઈ લો, લાઈક કરી દો અને તમારા મિત્રો સુધી આને શેર કરી.